જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું મારા મમ્મીની ફેવરેટ અને તેની પાસેથી શીખેલી કેરીના ગોળિયા શાકની દેશી રેસીપી શેર કરીશ. તમે કેરીનું શાક તો બનાવતા જશો, પણ આ રીતે તમે શાક ક્યારે પણ નહીં બનાવ્યું હોય. અહીં શાકમાં કોઈ પણ પ્રકારના રૂટિન મસાલા યુઝ નથી કરવાના. આ શાક એકદમ ડિફરન્ટ સ્ટાઇલથી બનાવવાનું છે. જો તમે 2 રોટલી ખાતા હશો તો 4 થી 5 રોટલી નક્કી ખાઈ જ જશો. તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. અહીં મેં 4 કેસર કેરી લીધી છે. અત્યારે કાચી કેસર કેરી ખૂબ જ સરસ આવે છે. કેરી બહારથી પણ લાવવાની નથી જરૂર. આપણે જે કેરી પકાવવા માટે નાખી હોય બસ તેમાંથી કેરી લઈ લેવાની છે અને કેરીની છાલ કાઢી લેવાની છે. હવે કેરીમાંથી નાના નાના કટકા કરી લેવાના છે. મેં આ રીતે બધી જ કેરીમાંથી નાના નાના કટકા કરી લીધા છે. અહીંયા 250 ગ્રામ કેરીની સામે 1/4 કપ કરતાં થોડો વધારે ગોળ અને તેટલા જ પ્રમાણમાં ઘી લેવાનું છે. શાકમાં એડ કરવાના મસાલા પણ જોઈ લઈએ. અહીં 2 મોટા તજના ટુકડાને અને 6 થી 7 એલચી લીધી છે. એલચીમાંથી મેં દાણા કાઢી લીધા છે. તેને આ રીતે ખાંડણીમાં નાખીને આપણે ખાંડી લઈશું. બરાબર ક્રશ કરવાનું છે. તજના ટુકડા આખા ન રહેવા જોઈએ. આ રીતે તેનો ભૂકો કરી લેવાનો છે. આ રીતનો ભૂકો રાખવાનો છે. તેને એક બીજા બાઉલમાં કાઢી લઈએ. હવે વરિયાળીને પણ ક્રશ કરી લઈએ. અહીં મેં 2 મોટી ચમચી વરિયાળી લીધી છે. વરિયાળીને પણ આ રીતે ક્રશ કરી લઈએ. વરિયાળીનો પાવડર નથી કરવાનો, તેને આ રીતે અધકચરી જ રાખવાની છે. વરિયાળીના ભૂકાને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે જે કેરીના કટકા કર્યા હતા તેને આ રીતનું ગરમ પાણી મૂકીને તેમાં બાફી લેવાના છે. બધા કેરીના કટકાને ગરમ પાણીમાં નાખી દઈએ અને 3 થી 4 મિનિટ માટે તેને કૂક કરી લઈએ. કેરીના કટકાને પૂરેપૂરા બાફવા નથી દેવાના, અધકચરા જ રાખવાના છે. કેરીના કટકા બફાઈ ગયા છે. તેને આપણે એક ચાળણીમાં કાઢી લઈએ. હવે એક કડાઈમાં 1/4 કપ કરતાં થોડું વધારે ઘી નાખવાનું છે અને તેમાં 1/4 કપ કરતાં થોડો વધારે ગોળ નાખવાનો છે. ઘી અને ગોળનું માપ એક સરખું જ રાખવાનું છે. યાદ રાખવાનું કે 250 ગ્રામ કેરી લીધી હોય તો તેની સામે 1/4 કપ કરતાં થોડું વધારે ઘી અને તેટલા જ પ્રમાણમાં ગોળ નાખવાનો છે. હવે આપણે જે રીતે લાડવા બનાવતા હોય ત્યારે ઘી ગોળનો પાક લઈએ, બસ તે જ રીતે અહીં ઘી ગોળનો પાક લઈ લેવાનો છે. આ શાક આ રીતે ઘી અને ગોળના પાક લઈને જ બનાવવામાં આવે છે. જો તમને ઘી વધારે પસંદ હોય તો તમે 2 ટેબલસ્પૂન જેટલું ઘી વધારે પણ ઉમેરી શકો છો. ઘીથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આ રીતે ઉપર બબલ્સ આવવા લાગે એટલે પાક રેડી થઈ ગયો કહેવાય. હવે આપણે આ સ્ટેજ ઉપર આપણે જે તજ અને એલચીનો ભૂકો કર્યો હતો તે નાખી દઈએ અને સાથે સાથે વરિયાળીના ભૂકાને પણ એડ કરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. આ શાક આ રીતે ઘી અને ગોળનો પાક લઈને જ બનાવવામાં આવે છે. આમાં બીજે કોઈ પણ જાતના મસાલા એડ નથી કરવામાં આવતા. બસ ખાલી વરિયાળી, એલચી અને તજનો ભૂકો જ એડ કરવામાં આવે છે. હવે જે કેરીના કટકા બાફ્યા હતા તે કેરીના કટકાને પણ એડ કરી દઈએ અને બસ ફક્ત 1 થી 2 મિનિટ માટે તેને કૂક કરીશું, કારણ કે કેરીના કટકા ઓલરેડી કૂક થઈ ગયેલા છે. કેરીનું ગોળિયું શાક ઓલમોસ્ટ રેડી થઈ જ ગયું છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને તેને નીચે ઉતારી લઈએ. હવે જે તજ લવિંગનો ભૂકો અને વરિયાળીનો ભૂકો થોડો બચ્યો હતો તેને આપણે ઉપરથી સ્પ્રિંકલ કરીશું. ઉપરથી એડ કરવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો ફ્રેન્ડ્સ, મેં આજે તમારી સાથે મારા મમ્મીની ફેવરેટ કેરીના ગોળિયા શાકની રેસીપી શેર કરી. તમારા મમ્મીની પણ કઈ રેસીપી ફેવરેટ છે અને મધર્સ ડેના દિવસે તમે તેના માટે કઈ રેસીપી બનાવવાના છો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આપણે નવા રેસીપી વિડીયો સાથે ફરીથી મળીશું. થેન્ક્સ ફોર વોચિંગ.